નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડૂત માટેની એક નવી યોજના જેની અંદર ₹10,000ની સહાય છે તે ખેડૂતને આપવામાં આવશે। તેનું ફોર્મ તમે ઓનલાઈન ભરી શકશો, તમારી જાતે ભરી શકશો। ફોર્મ કેવી રીતે ભરવું તેમજ આ યોજના કઈ છે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો ખાસ વિડીયોને અંત સુધી જોશો તો તમામ માહિતી તમને મળી જશે। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો સૌથી પહેલા તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરની અંદરથી પણ તમે આ ફોર્મ ભરી શકશો। સૌથી પહેલા તમારે ક્રોમ બ્રાઉઝર કે કોઈપણ બ્રાઉઝરને ઓપન કરવાનું છે। તેની અંદર તમે ગૂગલની અંદર જાઓ। ગૂગલની અંદર તમારે આઈ ખેડૂત એટલું લખી એન્ટર આપવાનું છે, એટલે તમારી સામે આઈ ખેડૂતની ઓફિશિયલ લિંક iKhedut.gujarat.gov.in ની દેખાય તેના ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન થઈ જશે। હવે આ વેબસાઇટની અંદર જે અત્યારે હાલમાં યોજનાઓ ચાલુ છે તે અહીંયા તમને શો થશે કે હાલમાં ઉપલબ્ધ ઘટકો છે તેટલી યોજના ચાલુ છે। હવે તેની અંદર પહેલી જ યોજના તમે જોઈ શકો છો, ખેતીવાડી યોજના। એની અંદર અહીંયા હાલમાં ઉપલબ્ધ ઘટકો એક જે ઓનલાઈન અરજી કરવાનું ચાલુ છે તેના વિશેની માહિતી મેળવીશું। હવે વધારે વિગત જોવા માટે વિગતો માટે અહીં ક્લિક કરો છે તેના ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ ઓપન થશે। હવે અહીંયા ખેતીવાડી યોજના સ્ક્રોલ કરી નીચે જશો એટલે અહીંયા લખેલું છે વિગત તમે જોઈ શકો છો। અહીંયા છે જ કે હાલમાં જે યોજના ચાલુ છે તેનું નામ છે સ્માર્ટ હેન્ડ ટૂલ્સ કિટ કરીને યોજનાનું નામ છે, અને ક્યાં ક્યાં તેની અંદર ઓજારોનો સમાવેશ થાય એનું ચિત્ર પણ અહીંયા આપેલ છે, અહીંયાથી તમે જોઈ શકશો। એના ઉપર ક્લિક કરશો તો અલગથી જેપીજી ફાઇલની અંદર ઓપન થશે। અહીંથી તમે જોઈ શકો છો ગુજરાતીમાં આપેલા છે। આ તમામ સાધનો છે તે ખેડૂતને આપવામાં આવશે। આવા અલગ અલગ સાધનોના નામ આપેલા છે, તમે જોઈ શકો છો। આ સાધનો ખેડૂતને આપવામાં આવે છે। હવે એને વિશેની ડિટેલમાં માહિતી આપેલી છે કે આ યોજનાની અંદર કેને લાભ મળશે, તો અહીંયા લખેલું છે તમે જોઈ શકો છો। રાજ્યના ફક્ત સીમાંત ખેડૂતો અને ખેતમજૂરોને કુલ ખર્ચના 90% અથવા તો ₹10,000 બેમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર થશે। હવે અરજીમાં પસંદ કરેલ સાધનો અને તેની સંખ્યા અનુસાર ખરીદી કરવાની રહેશે। હવે સાધન જે આપણે જોયા પિક્ચરમાં એ સાધનોના નામ આપેલા છે। હવે અહીંયા એની ડિટેલમાં માહિતી પણ આપેલી છે કે અરજદારશ્રીએ પૂર્વ મંજૂરી મળ્યા બાદ ગુજરાત ખેત ઉદ્યોગ નિગમ લિમિટેડ ગાંધીનગરના માન્ય વિક્રેતા છે તેની પાસેથી ખરીદી કરવાની રહેશે। અને કેટલા લોકોને લાભ મળશે, તો જે સૌથી પહેલાં 20,000 લોકો અરજી કરશે તેને આ યોજના હેઠળ લાભ મળશે। આજીવન એક વખત સહાય મળવાપાત્ર છે। અરજી કરવાનો સમયગાળો પણ અહીંયા આપેલ છે, 1/3/2021 થી લઈ 30/3/2021 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો। હવે ઓનલાઈન અરજી કરવા માટે અરજી કરો છે એના ઉપર તમે ક્લિક કરો એટલે તમારી સામે અહીંયા તમામ સૂચના આવી જશે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કેવી રીતે કરવી। મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કેવી રીતે કરવી તે અંગેનો એક ડિટેલમાં વિડીયો મેં બનાવેલ છે। લગભગ તમામ યોજનાની અંદર એક જ સરખી રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય છે, તો તે આ વિડીયો પૂરો થાય ત્યારબાદ તમને સ્ક્રીન ઉપર દેખાશે અથવા તો ઉપર આઈ બટનમાંથી મળી જશે, ત્યાંથી તમે તે વિડીયો જોઈ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કેવી રીતે કરવી તેની ડિટેલ સાથેની બધી માહિતી તે વિડીયોમાં મળી જશે। તો તે વિડીયો અચૂક જોઈ લેશો તો તમે સરળતાથી અત્યારની હાલની યોજનાની અંદર પણ તમે એપ્લિકેશન ઓનલાઈન તમારી જાતે ઘર બેઠા કરી શકશો।